અને આમાં સૌથી મોટી ખાસિયત એ છે, અમે આ પ્રોડક્ટ જે તે વખતે નક્કી કરી ત્યારે કે આમાં કોઈ બગાડ થતો નથી, સહેજ બી બિલકુલ ગરમ વસ્તુ છે, ના કોઈની તબિયત બગડે, સિઝન મુતાબિક ધારો કે વરસાદ પડે હા તે છે તે તો પણ બિલકુલ ગરમ, નહીં કોઈ જાતની કોઈ તકલીફ, ના નથી ભારે પડતું, અને સૌથી મોટું કાનો કોઈ વેસ્ટ નથી. એ તો અમારી જોડે ખાવાનું ખીચું છે, આવો ફક્ત આ બાજુ ચાલવાનું, આ બાજુ આવો. બીજા કેમ્પમાં ખૂબ ખૂબ સ્વાગત છે. જય અંબે બોલતા હતા જીગાભાઈ, જય અંબે, જય અંબે ભાઈ, જીગાભાઈ. 9 વર્ષથી ખીચાનો કેમ્પનું આયોજન કરીએ છીએ. એની અંદર 50 થી 55 ડબ્બા તેલનો ઉપયોગ કરીએ છીએ, 15 કિલોવાળા. 1100 થી 1200 કિલો લોટનો ઉપયોગ થાય છે. કૃષ્ણ કમત કણકીનો લોટ સ્પેશિયલ બનાવડાવીએ છીએ અમે. એની અંદર લીલા મરચાં 250 થી 300 કિલો યુઝ થાય છે. અજમો છે, જીરું છે, આ બધું એની અંદર મસાલા અંદર યુઝ આવી રહ્યા છે. લાખથી સવા લાખ પડિયા અમારા પ્રસાદના લોકો લે છે. ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર. કચોરી, મહાપ્રસાદ, પૂરી શાક, ઇડલી સાંભાર, અને હવે જે નામ ઓલવેઝ ગુજરાતી લોકોના મોઢે કાયમ હોય છે એ છે ખીચું. અહીંયા ખીચાની સેવા પણ એક એક્સક્લુઝિવ પંડાલમાં થઈ રહી છે. હું છું ત્યાંના ખેરાલુથી લઈને દાતાની વચ્ચે, જોકે આ એક એવો પટ્ટો છે કે જ્યાં તમને નંબર ઓફ વેરાયટીઝ મળી રહેશે, અલગ અલગ કેમ્પમાં અલગ અલગ પ્રકારની સેવાઓ. તો આવો આપણે આ ખીચાની સેવાઓ જે છે આમ જો તો ખેરાલુથી અત્યાર સુધીમાં અને વિસનગરથી આમ જો તો અત્યાર સુધીમાં બહુ બધા ઇન્ટરેસ્ટિંગ કેમ્પો છે. દરેકની પોતપોતાની કંઈક ખાસિયત છે, પણ અહીંયા સ્પેશિયલી ખીચું ખવડાવવામાં આવે છે જે ગુજરાતી લોકોને બહુ પસંદ હોય. તો કેટલા ટાઈમથી આ બધી તૈયારીઓ થાય છે, કેમ્પ કોણ ઓર્ગેનાઇઝ કરે છે, અને અંદાજે દિવસમાં આપણે એક અંદાજો લગાડ્યો હોય કે મારે આટલા માણસોનું તો બનાવવું જ પડશે. છેલ્લા 9 વર્ષથી આ કેમ્પ અમે ચલાવી રહ્યા છીએ. આપનું નામ કે શું? હિતેશ પટેલ બોલું છું, ઘાટલોડિયા યુવક મંડળ તરફથી. ઘાટલોડિયાના અમે સાથી મિત્રો બધા છીએ અને ઘાટલોડિયાથી આવીએ છીએ. છેલ્લા 9 વર્ષથી ખીચાનો કેમ્પનું આયોજન કરીએ છીએ. એની અંદર 50 થી 55 ડબ્બા તેલનો ઉપયોગ કરીએ છીએ, 15 કિલોવાળા. 1100 થી 1200 કિલો લોટનો ઉપયોગ થાય છે. કૃષ્ણ કમત કણકીનો લોટ સ્પેશિયલ બનાવડાવીએ છીએ અમે. એની અંદર લીલા મરચાં 250 થી 300 કિલો યુઝ થાય છે. અજમો છે, જીરું છે, આ બધું એની અંદર મસાલા અંદર યુઝ આવી રહ્યા છે. અને એક ગોળ 250 થી 300 કિલોનો બને છે. અને કન્ટિન્યુ પર ડેનું એવરેજ કરવા જઈએ તો રોજના 15 થી 17 ગોળ 300 કિલોના અમે સાથે બનીએ છીએ. આમ તો કોઈ દિવસ માણસોની ગણતરી થાય નહીં અહીંયા, કન્ટિન્યુ ચાલુ, પણ છતાંય એક અંદાજો આપણા મગજમાં એક લાખથી સવા લાખ પડિયા અમારા પ્રસાદના લોકો લે છે. અને આ 4-5 દિવસો 3 દિવસમાં લાખથી સવા લાખ પડિયા, 3 દિવસના થઈને લાખથી સવા લાખ પડિયા ચમચી અમારો ઉપયોગ થાય. આ સેવા કેન્દ્ર ક્યાં સુધી હવે ચાલુ રહેશે? આજે 7મી કાલ રાતે 12 વાગ્યા સુધી ચાલુ રહેશે. રાત્રે 12 વાગ્યા સુધી. પછી પબ્લિક આગળ નીકળી પછી જાય, પબ્લિક આગળ આવી જાય, એટલે અહીંયા પબ્લિક ના મળે. અહીંયા પબ્લિકનો બધા જે ઘટાડો થઈ જાય. પદયાત્રીઓ એ બધા સટલાસણાથી આગળ નીકળતા જાય. બરાબર. અને આમાં સૌથી મોટી ખાસિયત એ છે, અમે આ પ્રોડક્ટ જે તે વખતે નક્કી કરી ત્યારે કે આમાં કોઈ બગાડ થતો નથી, સહેજ બી બિલકુલ ગરમ વસ્તુ છે, ના કોઈની તબિયત બગડે, સિઝન મુતાબિક ધારો કે વરસાદ પડે હા તે છે તે તો પણ બિલકુલ ગરમ, નહીં કોઈ જાતની કોઈ તકલીફ, ના નથી ભારે પડતું, અને સૌથી મોટું કાનો કોઈ વેસ્ટ નથી. એ તો ફૂડ બનાવીએ વધારે, ધારો કે આખી થાળી જેવું, તો એમાં કેટલા માણસ આવે ના આવે, એમાં એનું વેસ્ટ જાય. આમાં બિલકુલ જેમ જરૂર હોય એ પ્રમાણે લોટ બને છે અને ગરમ ગરમ આપીએ છીએ. તૈયારીઓ કેટલા દિવસ પહેલાથી ચાલુ કરી? 1 મહિના પહેલા અમે તૈયારીઓ કરવા માટે આવીએ છીએ અહીંયા.
જગ્યા સાફ કરીએ છીએ, મંડપનું આયોજન કરીએ છીએ. પોતાનું અમારું મંડપ છે, પતરાવાળો આખો સેટ બનાવેલો છે. લગભગ 50 માળની અમારી ટીમ હોય છે. 2-3 વખત અહીંયા દર વખતે ખીચું છે. પ્રોડક્ટ અમારી ફિક્સ જ છે. દવા મેડિકલ કેમ્પ છે સાથે. ઘાટલોડિયાના અલગ અલગ કેમ્પો છે. બધા મિત્રો જ છે. બધા મિત્રો જ છે. ઇડલી સંભારવાળા બી મિત્રો છે બધા. નારણપુરાવાળા શીરો એવી મિત્રો છે. ઘાટલોડિયાવાળા ઇડલી સંભાર બી મિત્રો છે. આ ઘાટલોડિયા પરિવારનો છે બધો. એટલે ઘાટલોડિયા છે કેવડું સીએમ સાહેબનો વિસ્તાર છે આખો. સીએમ સાહેબનો વિસ્તાર છે. પણ મને એવું લાગે કે અડધું પણ અમદાવાદ ઘાટલોડિયામાં જ આવી જાય. હા, આગળ બી છે ઘાટલોડિયાવાળો બીજો કેમ્પ. બધા મોટા વિધાનસભા સીએમ હતા તારે ભૂપેન્દ્રભાઈ સાહેબે બી અહીંયા રેગ્યુલર એક દિવસ વિઝિટ લેવાની. આપણા પૂર્વ મુખ્યમંત્રી પણ પછી જાય. આનંદીબેન આનંદીબેન બી અહીંયા આવેલા છે. આવેલા છે. 2015 મેં જોયેલું શાંતિથી અહીંયા પ્રસાદ લીધેલો છે. હા. બીજું સાહેબ, આપણી અહીંયા આગળ જે પડિયા યુઝ કરીએ છીએ અને જે ચમચી યુઝ કરીએ છીએ એ બી નોન પોલ્યુટેડ વસ્તુ. પડિયા આપણે કાગળના વાપરીએ છીએ અને ચમચી આપણે લાકડાની વાપરીએ છીએ. અને કેમ્પ પત્યા પછી પ્લાસ્ટિકનો યુઝ કરતા. કેમ્પ પત્યા પછી અમે જાતે બધો જ કચરો ભેગો કરી 1 કિલોમીટર સુધી જોઈ લઈએ અમે. 1 કિલોમીટર સુધી એને ડિસ્ટ્રોય કરીને જ જઈએ છીએ. અને પરમેનન્ટ સ્વીપર રાખીએ છીએ. સાફ સફાઈના 5 જણનો સ્ટાફ અમારો અહીંયા બાંધેલો છે વર્ષોથી, છેલ્લા 9 વર્ષથી. હવે આ ઉકળતા પાણીને થોડા ટાઈમે આમાં ના, બનવાનું પછી. આ ઉકળતા પાણી પછી બનશે. સો આ ખીચવ કેન્દ્ર છે ઘાટલોડિયાનું. એમના સ્ટાફ માટે ઓલમોસ્ટ 50 થી 60 લોકોનો દિવસ કન્ટિન્યુ 24 કલાક હાજર ને હાજર જ હોય. અહીંયા એમણે આરામ કરવાનો સેવા કરવા માટે આવતા હોય. શિફ્ટ બદલતી રહેતી હોય. બદલતી રહેતી હોય. વાહ. તો અહીં તમે જોઈ શકો છો ખીચાની બધી સામગ્રી રેડી છે. જેમ જેમ યાત્રિકો આવતા જાય એમ એમ ખીચાની સામગ્રી જે છે એ સમારાતી જાય અને ખીચું બનતું જાય. ઓલરેડી કેટલા 5-5, 6-6 તપેલામાં 200 કિલો માલ એક સાથે. અરે વાહ. લાઈટ હા હા લાકડાથી હલાવવાનું. અરે વાહ. મસાલાવાળું પાણી તૈયાર હોય. આ 200 કિલો છે. આખું તપેલું 200 કિલો. આખું તપેલું 200 કિલોનું છે. અને જીરુંવાળું અહીંયા બીજો તૈયાર થઈ રહ્યું છે. આસાનું પાણી એવું કે મસાલાવાળું પાણી અચ્છા, મસાલાવાળું પાણી. પછી આનું શું કરશો? આમાં નાખી દેશો. બનાવવામાં આવે. બરાબર. આ એક બેચ તૈયાર થતા કેટલો ટાઈમ લાગે? સો અહીંયા ઓલમોસ્ટ બધી જરૂરી મેડિસિન્સ અહીં રાખવામાં આવે છે, જે કોમન જેની જરૂર વધારે પડતી હોય અહીંયા. એની સાથે ફર્સ્ટ એડ બોક્સથી માંડી બધું. જય અંબે બોલતા જાઓ, આગળ વધતા જાઓ. સ્વચ્છ ભારત, સ્વચ્છ ગુજરાત, સ્વચ્છ ગાંધીજીનું ગુજરાત. સ્વચ્છતામાં અમારા કેમ્પને ઇનામો મળેલા છે. જય અંબે બોલો ભારત. ભૂરાભાઈ બોલાવે ભાઈ, ભૂરાભાઈ. જય અંબે બોલો ભાઈ. જય અંબે, જય અંબે, જય અંબે.